પીરસાતા જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને. આ છે સુરતના પ્રખ્યાત રસાવાળા ખમણ. ગુજરાતી ખમણ તો બધાએ ચાખ્યા હોય, પણ ટેસ્ટી રસાવાળા ખમણમાં રસો બનાવવાની રીત જેટલી અનોખી છે ને એટલી જ અનોખી રીત પીરસવાની અને આંગળા ચાટતા રહી જઈને તેવો સ્વાદ. તો સુરતના પ્રખ્યાત રસાવાળા ખમણ જો ઘરે બનાવવા હોય ને તો રસાની કન્સિસ્ટન્સી કેવી રાખવી અને રસા સાથે ખવાતા ખમણ બનાવવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે બધી માહિતી સાથેનો આ વિડીયો જોઈને જો બનાવશો ને તો બિલકુલ ફરસાણવાળાની દુકાન જેવા જ ટેસ્ટી રસાવાળા ખમણ ઘરે બનશે. સુરતના સ્પેશિયલ રસાવાળા ખમણ બનાવવાની શરૂઆત ખમણ બનાવવાથી કરીએ. ખમણ બનાવવા માટે પોળા બાઉલમાં 1 કપ ચણાની દાળ અને સાથે 1/4 કપ અડદની દાળ ઉમેરી દઈશું. ચોખ્ખું પાણી ઉમેરી બંને દાળને હાથ વડે ઘસી અને સાફ કરી લઈએ. ડોળું પાણી કાઢ્યા પછી આ દાળ ચોખામાં ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ઢાંકણ ઢાંકી 2 કલાક માટે બંને દાળ પલાળવા રાખશું. અહીં 2 કલાક પછી ઢાંકણ ખોલતા જુઓ દાળ ચોખા સરસ પલળી ગયા છે અને સાઈઝમાં પણ મોટા થયા છે. તો દાળ ચોખાને પાણીમાંથી નિતારી અને મિક્સરના ગ્રાઇન્ડિંગ જારમાં ઉમેરી દેવાના છે. હવે સાથે તેમાં 1/4 કપ ચોખાના કોરા પૌવા ઉમેરશું. તેની સાથે અડધો કપ ખાટું દહીં પણ ઉમેરી દઈએ. સાથે બધું પીસાઈ જાય ને એટલું એટલે કે 3 ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરવાનું છે. હવે જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લઈએ. પીસ્યા પછી દાળના મિશ્રણને એક પોળા વાસણમાં કાઢી લેવાનું છે. બધું મિશ્રણ વાસણમાં કાઢ્યા પછી આ મિશ્રણમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. હાથ વડે જ એક સાઈડ હવે આ મિશ્રણને ફેટવાનું છે. ખમણના આ મિશ્રણમાં પૌવા ઉમેરવાથી ખમણ સોફ્ટ તો થશે જ, પણ 5 મિનિટ સુધી આ રીતે એક સાઈડ આ મિશ્રણ ફેટવાથી ખમણના આ મિશ્રણમાં એકદમ સરસ એર ભરાશે. એટલે આ ખમણ બન્યા પછી એકદમ જાળીદાર અને ફ્લફી બને છે. અહીં 5 મિનિટ પછી આ મિશ્રણ ચલાવવામાં થોડું એવું હળવું લાગે છે. તો હવે આ મિશ્રણને ઢાંકણ ઢાંકી 8 કલાક માટે આથો આપવા માટે રાખવાનું છે. લગભગ 8 કલાક પછી મિશ્રણનું ઢાંકણ ખોલતા ચમચા વડે ચેક કરતા અહીં જુઓ ખમણના આ મિશ્રણમાં એકદમ સરસ આથો આવી ગયો છે. તો આ સમયે આથો આવેલા ખમણના આ મિશ્રણમાં 2 ટીસ્પૂન જેટલી આદુ, લસણ, લીલા મરચાંની પેસ્ટ, અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી થોડું એવું મિશ્રણ પતલું કરવા માટે સાથે 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. બધું ચમચા વડે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી આ ખમણનું એકદમ સરસ ફ્લફી મિશ્રણ બની અને તૈયાર થાય. અહીં જુઓ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે ખમણનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તો આ સમયે ઇડલી ઢોકળાની સ્ટીમરની ડીશમાં મેં તેલ પણ લગાવી લીધું છે. તો બનેલા ખમણના મિશ્રણમાંથી લગભગ 3 ચમચા જેટલું મિશ્રણ ડીશમાં ઉમેરી દઈશું અને ડીશને થપથપાવી મિશ્રણ સેટ કરવાનું છે. વધુ 1 ચમચા જેટલું મિશ્રણ ઉમેરી અને સેટ કર્યા પછી ઉપરથી સેટ થયેલા મિશ્રણમાં થોડું એવું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લેવાનું છે. બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતાં સ્ટીમરનું ઢાંકણ ખોલીએ. ખમણના મિશ્રણની ડીશ છે ને તે હવે આ સ્ટીમરમાં સેટ કરી દેવાની છે. અહીં બીજી ડીશ પણ મેં તૈયાર કરી રાખી હતી, તે પણ સ્ટીમરમાં સેટ કરી દઈશું અને ત્યાર પછી સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 15 મિનિટ માટે ખમણ સ્ટીમ થવા દેવાના છે. એ દરમિયાન રસાવાળા ખમણનો હવે રસો બનાવશું. તેના માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 1/4 કપ ચણાની દાળ ઉમેરી દઈશું. સાથે 1/8 કપ તુવેર દાળ ઉમેરશું. હવે બંનેને સતત ચલાવતા જઈ બંને દાળ શેકવાની છે. રસાવાળા ખમણમાં રસો એક અલગ જ રીતથી બને છે અને તે બનાવવાની સામગ્રી પણ ખૂબ અલગ છે. હવે મિક્સ કરતા જઈ અને ગેસની લો ફ્લેમ પર બંને દાળમાં સુગંધ આવવાની શરૂઆત થઈને ત્યાં સુધી શેકવાની છે. લગભગ 3 મિનિટ પછી હવે દાળ શેકાવાની સુગંધ આવવા લાગી છે, પણ અહીં જુઓ દાળનો કલર છે ને તે જરા પણ ચેન્જ નથી થયો અને આ વાતનું ધ્યાન પણ રાખવાનું. બંને દાળ હવે સરસ શેકાઈ જાય ને એટલે તરત જ તેમાં 1 તજનો ટુકડો, 3 લવિંગ અને 8 થી 10 કાળા આખા મરી ઉમેરી દેવાના છે. સાથે 1 સૂકું લાલ મરચું અને મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના અને ત્યાર પછી આ બધું અડધી મિનિટ માટે મિક્સ કરતા જઈ અને શેકવાનું છે. ઉમેરેલા મસાલાની પણ સુગંધ આવવા લાગે ને એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ત્યાર પછી પેનને ગેસ પરથી નીચે ઉતારી આ મિશ્રણને સાવ ઠંડુ થાય ને ત્યાં સુધી રાખી દઈશું. બીજી સાઈડ સ્ટીમ કરવા મૂકેલા ખમણ છે ને તેના સ્ટીમરનું ઢાંકણ ખોલીશું. એકદમ સરસ સુગંધ સાથે ખમણ સ્ટીમ થઈ ગયા છે અને ચપ્પુ વડે ચેક કરતા જુઓ અંદર સુધી ચડી પણ ગયા છે. ખમણની ડીશ બહાર કાઢી અને હવે ખમણ થોડા ઠંડા થયા પછી તેમાં ચપ્પુ વડે મીડિયમ સાઇઝના ટુકડા થઈને તે રીતે કટ પાડી લેવાના છે.
ટુકડા કર્યા પછી અહીં જુઓ દાળના જારીદાર ખમણ બની તૈયાર થઈ ગયા છે અને આ રસાવાળા ખમણમાં આ વાટી દાળના ખમણનો જ ઉપયોગ થાય છે. હજુ વધારે આ ખમણને થોડીવાર ઠંડા થવા દઈશું. એ દરમિયાન આપણે રસો પણ બનાવી લઈએ. તેના માટે શેકેલી દાળ અને મસાલા ઠંડા થઈ ગયા છે ને તો તેને મિક્સરના ચટણીના જારમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી તેને પીસી લેવાના છે. સ્મૂથ પીસેલા મિશ્રણને હવે એક બાઉલમાં પણ કાઢી લઈએ. ત્યાર પછી 1 કપ પાણી આ પીસેલી દાળમાં ઉમેરી દઈશું. એકદમ સરસ રીતે હવે ચલાવી અને બધું મિક્સ કરવાનું છે. જરૂર પડે ને તો વિસ્કરનો પણ ઉપયોગ કરી અને મિક્સ કરવાનું, જેથી પીસેલી દાળના લમ્સ વગરનું મિશ્રણ તૈયાર થાય. બધું મિક્સ થઈ ગયા પછી હવે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 4 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું. તેલ ગરમ થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1/8 ટીસ્પૂન હિંગ, સૂકા લાલ મરચાંના ટુકડા અને મીઠા લીમડાના પાન ઉમેરી તુરંત જ ફૂટતા આ વઘારમાં 1 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. પાણી વઘારતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે વઘાર છે ને તે ઉડી અને બહાર ના આવે. વધારે 1 ગ્લાસ જેટલું પાણી પણ ઉમેરી દઈએ. હવે મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું. અહીં આ રસામાં તીખાશ છે ને તે ખૂબ વધારે હોય છે અને તેના માટે લીલા મરચાંનો જ ઉપયોગ થાય છે, માટે આ પેસ્ટમાં લીલા મરચાં વધારે ઉમેરવાના. હવે બધું ચલાવી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. વઘારેલું પાણી મસાલા સહિત ઉકળવા લાગે ને એટલે શેકેલી દાળનું લિક્વિડ કરેલા મિશ્રણને આ ઉકળતા પાણીમાં ઉમેરી દેવાનું. તુરંત જ વિસ્કર વડે ઉકળતા પાણીમાં દાળનું મિશ્રણ મિક્સ કરવાનું છે, જેથી બધું સરસ રીતે મિક્સ થઈ જાય. સાથે આ રસામાં માત્ર સહેજ જ એવું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને સુરતી રસાવાળા ખમણ જેને ચાખ્યા હશે ને તેને ખ્યાલ હશે કે આ રસો છે ને તે ક્યારેય લાલ કલરનો નથી હોતો, આવો પીળા કલરનો જ હોય છે અને તીખાશ માટે લીલા મરચાંનો જ ઉપયોગ થાય છે. સાથે આ રસો છે ને તે દાળ કઢી જેવો લિક્વિડી થિકનેસનો હોય છે. બસ 2 થી 3 મિનિટ ઉકળ્યા પછી આ રસાની મીડિયમ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે તો તેમાં વધારે સમારેલી કોથમીર ઉમેરી દઈશું. સાથે સહેજ એવી ગળાશ માટે ગોળનો એક નાનો ટુકડો ઉમેરી દેવાનો છે. વધુ 1 મિનિટ ઉકાળ્યા પછી ગોળ ઓગળી ગયો છે અને એકદમ તીખો સાથે માત્ર સહેજ જેવી ગળાશ સાથે એકદમ ટેસ્ટી રસો બની ગયો છે અને જેટલો ટેસ્ટી આ રસો બનશે ને એટલા જ વધારે ટેસ્ટી રસાવાળા ખમણ સ્વાદમાં લાગશે. અહીં જોયું ને કે રસો બનાવવાની રીત કેટલી અનોખી છે અને એટલી જ અનોખી રીત રસાવાળા ખમણ પીરસવાની છે. તો બનેલા રસાને ગેસ પરથી હવે નીચે ઉતારી લઈએ અને સુરતના પ્રખ્યાત રસાવાળા ખમણ પીરસવા માટે બનેલા વાટી દાળના ખમણને આ રીતે નાના મોટા ટુકડા કરી લેવાના છે. 10 થી 12 ખમણના પીસના આ રીતે નાના મોટા ટુકડા કર્યા પછી હવે પીરસવા માટે એક ડીશમાં આ ખમણના ટુકડા લઈ લઈશું. હવે ખમણના ટુકડા ઉપર પહેલાં સમારેલા ટમેટાના મીડિયમ સાઇઝના ટુકડા ઉમેરશું. તેની સાથે ડુંગળીના ટુકડા પણ ઉમેરવાના છે અને ત્યાર પછી થોડી એવી બેસનની નાયલોન સેવ પણ ખમણ ઉપર સ્પ્રિંકલ કરી દેવાનું. સમારેલી કોથમીર પણ હવે ગાર્નિશ કરી દઈશું અને છેલ્લે આ ખમણ માટે ખાસ એટલે કે બનાવેલા ગરમા ગરમ રસો પણ પીરસી લઈએ. સુરતમાં જ્યાં પણ આ ટેસ્ટી રસાવાળા ખમણ મળે છે ને તે આ જ રીતે પીરસવામાં આવે છે અને આ જ રીતે ખમણને રસા સાથે મિક્સ કરી અને ખવાય છે અને રસાના કારણે આ ખમણ એટલા બધા સ્વાદિષ્ટ લાગે છે ને કે ના પૂછો વાત. એટલે જો સુરત જવાનું થાય ને તો બીજી બધી વાનગી સાથે આ રસાવાળા ખમણ તો જરૂરથી ટેસ્ટ કરજો અને અત્યારે જ સુરતના રસાવાળા ખમણનો ટેસ્ટ ઘરમાં જોઈતો હોય ને તો આ રેસીપી પ્રમાણે રસાવાળા ખમણ બનાવી જ લેજો અને ત્યાર પછી ટેસ્ટ કરીને કહેજો કે આ રસાવાળા ખમણની રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.